શું નામ છે તમારું? જયંતિભાઈ ભીખાભાઈ ગરામભા. તમારું ગામ, એડ્રેસ? મારું ગામ સાયલા, તાલુકો સાયલા, જિલ્લો સુરેન્દ્રનગર. જયંતિભાઈ, હા, તમારી મુલાકાતે આવ્યા છીએ તમને મળવા માટે. પ્રોબ્લેમ હતો તમને, એ શું હતો અને કેટલા વર્ષથી હતો? મને અવળો ગેસ ચડતો. ગેસનો પ્રોબ્લેમ હતો? હા. કેટલા વર્ષથી? 5 વર્ષથી હતો. 5 વર્ષથી? હા. તકલીફ શું શું થતી હતી તમને એના કારણે? મને એના કારણે પેટમાં દુખે, માથું દુખે, શ્વાસ ન લેવાય, હાથ પગ ઢીલા થઈ જાય. આવા પ્રોબ્લેમો થતા હતા? આવા પ્રોબ્લેમ થતા. આના માટે આપણે કોઈ દવા લીધેલી? આના માટે મેં દવા ઘણી બધી લીધેલી. કઈ કઈ જગ્યાએથી? અમદાવાદ લીધી, રાજકોટ લીધી, સુરેન્દ્રનગર લીધી અને અહીંયા અમારા ગામમાં સાયલા. મતલબ 4 જગ્યાએથી તમે આની દવા લીધી હતી અને 5 વર્ષથી તમે આ પ્રોબ્લેમમાં પીડિત હતા? હા. તમે બતાવ્યા મુજબ પ્રોબ્લેમો થતા હતા, બરાબર? હા. હવે આ પ્રોબ્લેમમાં આટલી દવા લેવાથી તમને કોઈ ફાયદો થયેલો ખરો? નહીં, કોઈ ફાયદો થયેલો નહીં. બરાબર છે. હવે વધારે તકલીફ થાય ત્યારે તમે કહેતા હતા, શું કરવું પડતું હતું? મારે વધારે તકલીફ થાય એટલે રોજ એક ઇન્જેક્શન લેવું પડતું હતું. ઇન્જેક્શન? એનો ખર્ચો? એનો ખર્ચો આશરે મેં 2 મહિના ઇન્જેક્શન લીધા, એનો ખર્ચો 9000 રૂપિયા થયો છે. એટલે રોજ એક લેવું પડતું હતું? ઇન્જેક્શનના કેટલા રૂપિયા? 150 રૂપિયાનું રોજ એક ઇન્જેક્શન. એટલે આમ વધારે તકલીફ થાય ત્યારે ફરજિયાત લેવું જ પડે તમારે? લેવું જ પડે. ઇન્જેક્શન લેવાથી ફાયદો કઈ? ઇન્જેક્શન લેવાથી કઈ ફાયદો નહીં. આજ ઇન્જેક્શન લેવી એટલે મટી જાય, પાછું બીજે દી થાય એટલે બીજે દી લેવું પડે. શું વાત કરો છો? હા. હવે આમાં તમારે આમ ખોરાક લેવાનું કેમ થતું હતું? તમે ખાઈ પી શકતા હતા ખરા? જમી શકતા હતા? પહેલા નહોતો હું જમી શકતો. એટલે એ જે પ્રોબ્લેમ તમને ઇન્જેક્શન લેતા હતા તો બી તમે જમી શકતા ના, નહોતા? નહોતો જમી શકતો. બરાબર છે. બીજું કામકાજ કરવામાં કેવું થતું હતું? તમારો વ્યવસાય શું છે? મારો વ્યવસાય ખેતી. અચ્છા, બરાબર છે. અમે 2 ભાઈ છીએ. બરાબર. હું ખેતી ચલાવું, મારો ભાઈ દુકાને જાય છે. કેટલી ખેતી છે આપણી? 80 વીઘા જમીન. અચ્છા, તો આમ ખેતીમાં શું થાય તમને કામકાજ કરતા હોય ત્યારે? ખેતીમાં કામકાજ કરવી એટલે ક્યારેક ગેસ ચડે એટલે મારે ખેતરથી પાછું આવતું રહેવું પડતું. બરાબર છે. મતલબ ખેતરથી તમે ઘરે આવવું પડતું હતું? હા. અને આમ સ્ફૂર્તિ કેવી લાગતી હતી તમને? ગેસનો પ્રોબ્લેમ થાય છે દરમિયાન? ગેસનો પ્રોબ્લેમ થાય એટલે કાંઈ આમ સ્ફૂર્તિ જ નહીં, કાંઈ કામ કરવું જ ન. જમવામાં કેવું લાગતું હતું? જમી શકતા હતા તમે? નહોતો જમી શકતો. અચ્છા, હવે આટલો બધો પ્રોબ્લેમ તમે 5 વર્ષ સહન કર્યો છે, તમે કહો છો 4 જગ્યાએથી દવા પણ લઈ ચૂક્યા છો, કોઈ ફાયદો નથી થયો તમને, બરાબર? હવે અત્યારે તમને હાલમાં જે ફાયદો મળ્યો છે કે શેનાથી મળ્યો છે? મને હાલમાં જે ફાયદો મળ્યો આ નેચરમોર પાવડર. આ નેચરમોર પાવડરથી. કેટલા ડબ્બા પીધેલા છે તમે? 3 ડબ્બા. 3 ડબ્બા પીધેલા છે. હવે આ પાવડર પીધો તો કેટલા ટાઈમ પહેલા? આ પાવડર મેં પીધો તો 6 મહિના પહેલા. 6 મહિના પહેલા 3 ડબ્બા. કઈ પદ્ધતિથી પાવડર પીધેલો છે આપણે? 1 ચમચી સવારે અને 1 ચમચી સાંજે. 2 ટાઈમ? હા. 6 મહિનાથી પાવડર બંધ છે? હા, 6 મહિનાથી હું નથી પીતો. નથી પીતા? ના. તો હવે આમ સ્ફૂર્તિ કેવી લાગે છે? હવે સ્ફૂર્તિ એકદમ કમ્પ્લીટ લાગે. આમ મજા આવે, હવે કામ કરવાની બધી મજા આવે, એકદમ તંદુરસ્ત, સંપૂર્ણ તંદુરસ્ત. હા. પછી તમે જમવાનું કહેતા હતા જમી શકતા નહોતા, એમાં કેવું છે અત્યારે? એમાં અત્યારે હું પેટ ભરીને જમી શકું. બરાબર, ભરપેટ જમી શકો છો? જેમાં પછી કોઈ પ્રોબ્લેમ થાય છે ખરો? ના, જેમાં પછી નહીં. અને પહેલા જમી શકતા નહોતા એવું કહો છો ને? નહોતો જમી શકતો. અને તમે કહો છો ખેતરથી વહી આવવું પડતું હતું ચાલુ કામમાં, મતલબ કામ તમારું ખેતરનું ચાલુ હોય અને તમે અહીંયા ઘેર આવી જાવ? ગેસ થાય એટલે મારે તરત ઘેરે આવવું પડતું. અત્યારે એવો કોઈ પ્રોબ્લેમ નથી થતો? ના. જે લોકો તમને જોઈ રહ્યા છે, તમારું ઇન્ટરવ્યુ જોશે લોકો, તો એવા લોકોને તમારે શું ભલામણ છે? મારી એવી ભલામણ છે કે જે કોઈ વ્યક્તિને ગેસ થતો હોય આ લેજો. 100% મારો વિશ્વાસ છે, તમને 100% મટી જશે. સરસ. તમને તો સંતોષ છે ને? મને સંતોષ છે. બરાબર. 100% મારી ગેરંટી કે આ મટી જ જશે. માહિતી આપવા બદલ ધન્યવાદ.